Namaste Shusha. Welcome students to online session of microeconomics. લાસ્ટ સેશનમાં આપણે યુટિલિટી એનાલિસિસ સ્ટાર્ટ કર્યું હતું. આજે આપણે એ ચેપ્ટર કન્ટિન્યુ કરશું. પાર્ટ 13. ફીચર્સ ઓફ યુટિલિટી આપણે જોશું. ફીચર્સ જોશું યુટિલિટીના, એડવાન્ટેજીસ એન્ડ એની લિમિટેશન, મીન્સ assumption and limitations of utility આજે જોશું. આ ત્રણેય ટોપિક સ્ટડી કરવા માટે સી જમનાદાસની બુક તમારે રેફર કરવાની છે ડિટેલમાં સમજવા માટે. અહીંયા ખાલી મેં પોઈન્ટ્સ જ મેન્શન કર્યા છે, હેડિંગ્સ જ, રાઈટ. ડિટેલમાં તમારે લખવું પડશે આન્સર. ફીચર્સ ઓફ યુટિલિટી મેન્શન કરેલું છે. આપણે વાત કરી હતી યુટિલિટી છે એ સાયકોલોજી, હ્યુમન સાયકોલોજીની ઉપર બેઝડ છે. બધા માણસો પાસે યુટિલિટી, બધા માણસો માટે યુટિલિટી છે એ અલગ અલગ હોય છે. એના બેઝિસ ઉપર આપણે ફીચર્સ ફાઇન્ડ આઉટ કર્યા છે યુટિલિટીના. ફર્સ્ટ ફીચર છે ધ કન્સેપ્ટ ઓફ યુટિલિટી ઇઝ સબ્જેક્ટિવ. યુટિલિટી છે એ માણસોના માઇન્ડમાં છે, એ કઈ પ્રોડક્ટ નથી. ઇટ ઇઝ નોટ એન કોમોડિટી, રાઈટ. ઇટ રિમેન્સ એન માઇન્ડ. ચોઇસ અને લાઇકિંગ અને ડિસલાઇકિંગ એ ડિટરમાઇન કરે છે યુટિલિટી. માર્જિનલ યુટિલિટી છે એ બેઝ ઓન ચોઇસ, લાઇકિંગ, ડિસલાઇકિંગ, એના ઉપર બેઝ કરેલી છે. ક્વોલિટી એકદમ ગ્રેટર હોય, સારી હોય તો ઇટ ક્રિએટ્સ એન યુટિલિટી ફોર અ પર્ટિક્યુલર પર્સન. તમારી ફેમિલીમાં જ જોઈ લ્યો, બધા માણસો છે જેટલા રહ્યો છો એ બધામાં કોક તો એવું જ હશે જેની ચોઇસ છે એ ડિફરન્ટ હોય છે, રાઈટ. પર્સનલ ટેસ્ટ, હેબિટ, ચોઇસ એ અલગ હોય છે. એટલે આપણે કહી શકીએ છીએ યુટિલિટી છે એ કેવું છે, સબ્જેક્ટિવ ઓર ઇન્ડિવિડ્યુઅલ. સેકન્ડ પોઈન્ટ છે યુટિલિટી ઇઝ રિલેટિવ. યુટિલિટી છે એ ટાઈમ, પ્લેસ, ફોર્મ, આપણે હમણાં આગળ જોયું હતું ડિફરન્ટ સ્ટેજીસ ઓફ લાઈફ, રાઈટ, એની સાથે ચેન્જ થાય છે. આપણે એક્ઝામ્પલ જોયું હતું કે વુલન ક્લોથ્સની નીડ આપણને વિન્ટરમાં પડે છે, રેઇનકોટ્સની ને અમ્બ્રેલાની નીડ આપણને મોન્સૂન, રેની સિઝનમાં પડે છે. ઠંડુ પીવાનું ને બધી વસ્તુ ઉનાળામાં જોઈએ, રાઈટ. એટલે સિઝન પ્રમાણે આપણી નીડ્સ છે એ શું થાય છે, ચેન્જ થતી જાય છે, વોન્ટ્સ ચેન્જ થતી જાય છે, યુટિલિટી ચેન્જ થતી જાય છે. એટલે ઓન ધ બેઝિસ ઓફ ટાઈમ, પ્લેસ ને ફોર્મ યુટિલિટી છે એ ચેન્જ થાય છે. બીજું એક્ઝામ્પલ શું આપ્યું છે કે સે ફોર એક્ઝામ્પલ નાના હોય તો આપણા માટે ટોય છે એ યુટિલિટી હોય છે. પછી મોટા થાય તો આપણે એમ ન કહીએ કે ભાઈ મારે રમકડું લેવું છે. ઇટ ડઝ નોટ ક્રિએટ યુટિલિટી ધેન, રાઈટ. પછી લાઇકિંગ, ડિસલાઇકિંગ એ પણ યુટિલિટી ક્રિએટ કરે છે. કોઈ પણ વસ્તુ તમને નો ગમતી હોય ને આપે તો એ તમને સેટિસ્ફાઈડ નથી કરતી હોય, એટલે ઇટ ડઝ નોટ ક્રિએટ એન યુટિલિટી. યુટિલિટી કેવી હોવી જોઈએ, રિલેટિવ હોવી જોઈએ. નેક્સ્ટ છે યુટિલિટી સમટાઇમ્સ ડિપેન્ડ્સ ઓન નોલેજ ઓર અવર પર્સનલ હોબીઝ. કોઈ પણ એજ્યુકેટેડ પર્સન હોય તો એની યુટિલિટી બુક્સમાં હોય છે. સ્ટોરી બુક્સ ગમે, અલગ અલગ ટાઈપ્સની નોવેલ્સ, રાઈટ, એ બધી વસ્તુ રીડ કરવામાં હોય છે. હવે કોઈ પણ વ્યક્તિ જેને કોઈ દી કાંઈ ભણ્યું જ નથી, અનએજ્યુકેટ પર્સન હોય તો એને બુક્સની સાથે કાંઈ લેવા દેવા નથી, તો એની
એ ડિઝાયર ફૂલફિલ નથી થતી, એટલે શું કહે છે, એને યુટિલિટી ક્રિએટ કરતા નથી. રાઈટ? એટલે ઘણીવાર યુટિલિટી છે એ નોલેજ અને એની હોબીઝ ઉપર પણ ડિપેન્ડ કરે છે. બીજું એક્ઝામ્પલ હોબીઝનું લઈ તો બધા લોકોને સોંગ્સ પણ અલગ અલગ ટાઈપના ગમે છે. કોકને ક્લાસિકલ સોંગ ગમે, કોકને વેસ્ટર્ન મ્યુઝિક ગમે, રાઈટ? તો બધાની ચોઇસ અલગ અલગ હોય છે. તો બધાની યુટિલિટી ફોર અ પર્ટિક્યુલર થિંગ, બધાની હોબીઝ અલગ અલગ છે, ચોઇસ અલગ અલગ છે, એટલે યુટિલિટી પણ ડિફરન્ટ થઈ જાય છે. એટલે આપણે કહી શકીએ સમટાઈમ્સ યુટિલિટી ડિપેન્ડ્સ ઓન નોલેજ ઓર અવર પર્સનલ હોબીઝ. નેક્સ્ટ છે યુટિલિટી રિમેન્સ ન્યુટ્રલ. યુટિલિટી આપણે એક્ઝામ્પલ લીધું હતું કે એ નથી જોતું કે ભાઈ તમે વોન્ટ જે સેટિસ્ફાઈડ કરો છો, રાઈટ, એ સારું છે કે ખરાબ છે. એના માટે આપણે ટોબેકોનો, આલ્કોહોલ, સિગરેટ કન્ઝ્યુમિંગ, આ બધા એ લોકોનો એક્ઝામ્પલ લીધો હતો, રાઈટ? એ લોકો માટે એ પર્ટિક્યુલર પ્રોડક્ટ હેવ અ ગ્રેટ યુટિલિટી. જેમ કે ડ્રંકર્ડ પર્સન હોય તો એને વાઇન આપો તો એના માટે ઘણી બધી યુટિલિટી છે. બીજા કોઈ પર્સનને આપો તો એના માટે યુટિલિટી નથી, રાઈટ? નેક્સ્ટ છે યુટિલિટી ઓફ સમ કોમોડિટીઝ ઇન્ક્રીઝિસ વિથ ચેન્જિંગ ટાઈમ. જેમ સમય બદલાય છે એમ યુટિલિટી પણ બદલાય છે. લાઇકિંગ્સ, ડિસલાઇકિંગ, હેબિટ, ફેશન, રાઈટ, માણસોની ચેન્જ થાય છે. એ પ્રમાણે આપણી યુટિલિટી પણ ફરી જાય છે. અત્યારના જમાનામાં કોમ્પ્યુટર, મોબાઈલ, વેહિકલ, રાઈટ, આ બધી વસ્તુ શું છે, એ જરૂરિયાત વસ્તુ થઈ ગઈ છે, રાઈટ? એ બધી વસ્તુ બધા પાસે હોય જ છે. ઇટ ક્રિએટ્સ એન યુટિલિટી. એટલે વિથ ધ પેસેજ ઓફ ટાઈમ આ બધાની યુટિલિટી છે ઇન્ક્રીઝ થતી જાય છે. યુટિલિટી કેનોટ બી મેઝર્ડ. આપણે યુટિલિટી ડિવાઇસ મેઝર કરવા માટે માર્શલે એક મેથડ કીધું છે, રાઈટ? મોનિટરી ટર્મ્સ, મની. પણ મની છે એ એક ઇમ્પરફેક્ટ મેઝર ઓફ યુટિલિટી છે. માર્શલ એક વસ્તુ ભૂલી ગયો છે, that the money is not a static road of measurement. Money also loses its value. Marginal utility of money does not remain constant. ક્યારેય કોન્સ્ટન્ટ રહેતી નથી. તો આ બધા ફીચર્સ થઈ ગયા યુટિલિટીના. હવે આપણે જોશું અઝમ્પશન ઓફ યુટિલિટી. આ ટોપિક પણ તમારે લોકોએ આ પોઈન્ટ્સ લખેલા છે, એનું ડિટેલ તમને ટેક્સ્ટ બુકમાં મળી જશે. સી જમનાદાસ, માઇક્રો ઇકોનોમિક્સ, સી જમનાદાસ. પેજ નંબર એટલે મેન્શન નથી કર્યા કારણ કે બુક નું એડિશન બધા પાસે અલગ અલગ હશે, તો એ અલગ અલગ પેજ ઉપર ઘણીવાર હોય છે, એટલે રાઈટ. Let us see assumption of utility. યુટિલિટીના અઝમ્પશન ત્રણ ટાઈપમાં છે, ત્રણ અઝમ્પશન છે, સોરી. According to Professor Marshall, utility is measurable and quantifiable. We have to suppose that utility can be measured, right? Measure થઈ શકે છે quantitative terms માં, and we can compare utility with number of units. Suppose આપણે એપલ કન્ઝ્યુમ કરીએ છીએ, પહેલું એપલ છે એ આપણને 15 યુનિટ્સ ઓફ યુટિલિટી આપે છે, આપણે એવું એઝ્યુમ કરવું. If first apple gives 15 units of utility, consumer will ready to pay 15 rupees after that utility, right?
કેટલાક વાપરવા માટે રેડી થઈ જશે. અગર લેસ યુટિલિટી હશે કમ્પેર ટુ મની, he will drop the idea to spend money after it. Clear? Next છે utility is independent. જ્યારે કન્ઝ્યુમર થિંક કરે છે about utility, એક કોમોડિટી વિશે, તો ત્યારે બીજી કોમોડિટીને કમ્પેર કરીને એની યુટિલિટી નથી કરતો. સપોઝ એમ કે છે કે મને કેટલીક યુટિલિટી મળે છે ઇફ આઈ વિલ કન્ઝ્યુમ એપલ, he will not think of another fruits, right? જેમ કે બનાના, ઓરેન્જ, સ્ટ્રોબેરી, આ બધાની વિશે વિચારશે નહીં. એનું કોન્સન્ટ્રેશન શું એમાં હશે? ઓનલી ઓન વન પર્ટિક્યુલર ફૂડ, દેટ ઇઝ એપલ. એટલે યુટિલિટી ઇઝ ઇન્ડિપેન્ડન્ટ. નેક્સ્ટ, marginal utility of money remains constant. આપણે કીધું છે કે marginal utility of money remains constant. It is said that the concept of utility, that as the consumer starts to consume the utility of commodity at each unit diminishes its utility. For example, પહેલા યુટિલિટી એની 15 હોય છે, પછી ધીમે ધીમે ઓછી થશે. સેકન્ડ કન્ઝ્યુમ કરશે તો 12 યુટિલિટી, થર્ડ કરશે તો 10, રાઈટ? એટલે એ ડિમિનિશેબલ થાય છે. બટ ઇન કેસ ઓફ મની it happens adversely. એવું થતું નથી. As a person get units of money, the utility increases and marginal utility છે કેવું થઈ જાય છે? કોન્સ્ટન્ટ થઈ જાય છે. ક્લિયર? નેક્સ્ટ આપણે જોશું લિમિટેશન ઓફ યુટિલિટી એનાલિસિસ. યુટિલિટી એનાલિસિસના કયા કયા લિમિટેશન્સ છે એ આપણે જોશું. વેરી ફર્સ્ટ લિમિટેશન, આ પણ તમારે ટેક્સ્ટબુકમાંથી જ ડિટેલમાં લખવાનું રહેશે. તમને અહીંયા પોઈન્ટ્સ એક્સપ્લેન કરી દઉં છું. વેરી ફર્સ્ટ યુટિલિટી એનાલિસિસનું લિમિટેશન છે, ધેટ ઇઝ યુટિલિટી કેન નોટ બી કાર્ડિનલી મેઝર્ડ. માર્શલે કીધું છે કે યુટિલિટી તમે મેઝર કરી શકો છો. That assumption is not correct. આપણે ડિમિનિશિંગ યુટિલિટી ને ઇક્વિ માર્જિનલ યુટિલિટી, જે આપણે નેક્સ્ટ સેશનમાં કરશું, એના ઉપરથી આપણે કહી શકીએ છીએ. એ એક વસ્તુ ભૂલી ગયો છે કે યુટિલિટી છે એ સબ્જેક્ટિવ છે અને એબ્સ્ટ્રેક્ટ કન્સેપ્ટ છે, which cannot be present in terms of cardinal number. જે નંબર્સમાં પ્રેઝન્ટ નથી થઈ શકતો કે ભાઈ ફર્સ્ટ એપલ તમે ખાઓ છો તો 15 યુનિટ્સની યુટિલિટી, પછી 12 યુટિલિટી, એનો એક ટાઈપનો પ્રૂફ છે. સેકન્ડ છે મની ઇઝ imperfect measure of utility. માર્શલે એવું કીધું હતું કે આપણે યુટિલિટી મેઝર કરી શકીએ છીએ, બટ વી કેન મેઝર ઇટ ઓન મોનિટરી બેઝિસ, રાઈટ? પણ માર્શલ ભૂલી ગયો તો કે ભાઈ મનીની વેલ્યુ છે એક સરખી રહેતી નથી, સ્ટેટિક નથી હોતી મેઝરમેન્ટની, રાઈટ? મની ઓલ્સો લૂઝિસ ઇટ્સ વેલ્યુ. સેકન્ડલી, ઈ ફોરગેટ કે ભાઈ બે માણસને તમે 50 રૂપિયા આપો છો, રાઈટ? યુ આર ગિવિંગ સેમ મની. ગો એન્ડ પરચેસ ફ્રૂટ. એમ કહો છો જાઓ અહીંયાથી ફ્રૂટ લઈ આવો. માર્કેટમાં જાય છે બે પર્સન, એ અને બી, પણ એ છે એને એપલ ભાવે છે તો એ 50 રૂપીસનું એપલ પરચેસ કરશે. બી છે એને સ્ટ્રોબેરીઝ ભાવે છે તો 50 રૂપીસની સ્ટ્રોબેરી પરચેસ કરશે. એટલે the amount of money is same, right? But the purchasing will be different. કેના બેઝ ઉપર હશે? on the basis of their choice, right? એટલે money is not a trustworthy means to measure utility.
Next કહે છે marginal utility does not remain constant. Marshall believes that marginal utility of money છે એ constant રહે છે. એનો assumption છે, right? But its reality is કે the value of money શું છે? Change થાય છે. So the marginal utility of money also changes for consumer. Next છે utility derived from various goods which are interdependent. આપણે એમ કીધું હતું કે યુટિલિટીનો કન્સેપ્ટ છે એ આઇસોલેટેડ કોમોડિટીઝ માટે છે, મીન્સ ઇન્ડિપેન્ડન્ટ કોમોડિટીઝ માટે છે. The utility is gained from the commodity related with only one commodity, right? In fact, it is not true at every extent. ઘણા commodities છે એ complementary અને substitute હોય છે to each other. એટલે the question of utility is not independent with only one commodity. આપણે એક્ઝામ્પલ જોઈ શકીએ છીએ ચા, coffee, car, petrol, right? They are complementary and substitute products. No example આપણે જોઈએ car and petrol are complementary, right? Tea and coffee are substitute products. એટલે interdependent ની વાત કીધી છે, right? The concept. Forget such interdependent commodities, right? Fifth point, no clear-cut distinction is made between the income effect and the substitute effect of the price. એ બે વચ્ચેનો ક્લિયર કટ ડિફરન્સ મેન્શન કરેલું નથી. લો ઓફ ડિમાન્ડ શું કહે છે? If demand falls, the price then price છે ઇન્ક્રીઝ થાય તો ડિમાન્ડ ફોલ થાય છે, વાઇસી વર્સા એવું પણ જોઈએ છે. ઇન્કમ ઇફેક્ટ અને સબસ્ટિટ્યુટ ઇફેક્ટની વાત કરીએ છીએ. એ બેમાં કેમ એવું પોસિબલ નથી થતું? એમ કેમ નથી થતું? The result comes that જો રાઇઝિંગ કોમોડિટી છે સબસ્ટિટ્યુટની કોમ્પ્લિમેન્ટરીની એમાં the demand will rise. ક્યારે રાઇઝ થાય છે? જ્યારે સબસ્ટિટ્યુટ પ્રોડક્ટની પ્રાઇસ ફોલ થાય તો બીજા પ્રોડક્ટની રાઇઝ થાય છે, રાઈટ? એ આમાં મેન્શન કરેલું નથી. બીજું શું કહે છે? When the prices falls, the commodity becomes cheaper and the consumer has more purchasing power to buy more commodity. So the demand will increase. This is income effect. Income effect એ એમાં મેન્શન કરેલી નથી, right? Income effect કે substitute effect of price change એની કઈ વાત કરી નથી. Next, utility analysis does not explain the Giffen paradox. Giffen paradox શું છે? તો ઇકોનોમિક્સ છે Giffen એને ઇન્ટ્રોડ્યુસ કર્યો તો પેરાડોક્સ. એના પેરાડોક્સના પ્રમાણે sometimes the prices of inferior goods falls. Inferior goods ની price છે એ fall થાય છે છતાંય the demand for those does not increases. Law of demand પ્રમાણે થવું જોઈએ ને કે ભાઈ પ્રાઇસ ફોલ થઈ તો ડિમાન્ડ ઇન્ક્રીઝ થવી જોઈએ, પણ અહીંયા
પેરાડોક્સમાં થતું નથી. કેની વાત કરે છે? ઇન્ફિરિયર ગુડ્સની વાત કરે છે. This theory does not touch this paradox. It ignores income effect and a substitute effect. Next, utility analysis is based on assumption that a consumer always buy more units of the same commodity when its price falls. એવું possible નથી, right? This is not the correct belief. Half true છે. In case of perishable commodities, vegetables ને ફ્રૂટ્સમાં આપણે થોડું ઘણું કદાચ વધારે લઈ લઈએ, રાઈટ? એમ કે ભાઈ 15ના 500 આપીશ, બટ તમારે કિલો લેવા હોય તો હું તમને 20 રૂપીઝમાં કે 25 રૂપીઝમાં કરી દઈશ, તો યુ વિલ એડજસ્ટ ઇટ, રાઈટ? બટ ટીવી, કાર, સ્કૂટર ને ફેન્સ એમ કે ના તમે 4 પંખા લ્યો તો તમને ઓછું કરી દઈ, તો તમે એક જ કન્ઝ્યુમ કરવાના છો, રાઈટ? એટલે ડ્યુરેબલ વસ્તુ છે એમાં આ વસ્તુ પોસિબલ થતી નથી. તમારે એક ટેલિવિઝન જોતું હોય તો તમે એકની બદલે 2 નહીં લ્યો. In spite of having limitation, the theory is useful to understand human behavior. આપણે અહીંયા યુટિલિટીની બધી તમામ બ્રીફિંગ કરી લીધી છે, રાઈટ? હવે આના મેઇન થિયરીઝ છે, જેમ કે માર્જિનલ diminishing utility, equimarginal utility, એ બધી હોય. પછી કન્ઝ્યુમર સરપ્લસ, બધી વસ્તુ આપણે નેક્સ્ટ સેશનમાં સ્ટડી કરશું. ઓકે, થેન્ક યુ, હેવ અ નાઇસ ટાઈમ.